Sandhan. All Gujarat Integrated Classroom. Satellite na madhyam thi jodti kadi, etle Sandhan. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વાંકાનેરની શ્રી દોશી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાંથી હું ડૉક્ટર હરિશ્ચંદ રાણા. કેસીજીના ઇનિશિયેટિવ સંધાનની એકાઉન્ટન્સીની આ પ્રોગ્રામમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે એક નવા એકાઉન્ટની સમજૂતી માટે આપણે આગળ વધવા જઈ રહ્યા છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણને ખ્યાલ છે કે હંમેશા સરકારો જાહેર ઉપયોગિતા માટે જુદા જુદા પ્રકારના કાર્યો કરતી હોય છે. પછી એસટી હોય, રેલવે હોય, પાણી પુરવઠાનું હોય, ગેસનું હોય, એવા જુદા જુદા પ્રકારના એ જાહેર જનતાને ઉપયોગી હોય એવા ઘણા બધા કાર્યો કરે છે અને આવા બધા જ કાર્યોને જાહેર ઉપયોગિતાના કાર્યો કહેવાય છે. જ્યારે આવા જાહેર ઉપયોગિતાના કાર્યો કરે છે વિદ્યાર્થી મિત્રો, ત્યારે ઘણી મોટી મૂડી રોકાણ કરવું પડે છે. મોટા પ્રમાણમાં મૂડીનું રોકાણ થાય છે અને આવી મૂડી રોકાણની અંદર વધારેમાં વધારે જે ભાગ હોય છે એ છે મિલકતો પાછળનું. એટલે કે એસટી એક ડેપો બનાવો છે તો મોટા પ્રમાણમાં એક મિલકતની જરૂર પડશે અથવા ડેપો બનાવવાની જરૂરિયાત ઊભી થાય છે. રેલવે સ્ટેશનો બનાવવાની જરૂરિયાત ઊભી થાય છે. ગેસ માટેના જુદા જુદા ડેપોઝ બનાવવાની જરૂરિયાત ઊભી થાય છે. જો પાણી પુરવઠાનું તંત્ર ગોઠવવું હોય તો એવા સમયમાં મોટા મોટા ટાંકાઓ, એની પાઇપલાઇનો, આ બધી બનાવવાની જરૂરિયાત ઊભી થાય છે. આ બધી જાહેર જીવન અથવા જાહેર ઉપયોગિતાની બાબતો છે. એ ઉપરાંત જો કોઈ કારખાનું હોય તો કારખાનામાં ઉત્પાદન પ્રમાણે તેમાં જુદા જુદા મિલકતોનું વસાવવાનું થાય છે. પછી એ કારખાનું બનાવવું હોય છે અથવા યંત્રો બનાવવાનું હોય છે. આવા ઘણા બધા મિલકતોની પાછળ રોકાણ કરવામાં આવે છે. પણ વિદ્યાર્થી મિત્રો, જેવી જરૂરિયાત તેવી મિલકતનું નિર્માણ થાય છે. દાખલા તરીકે કોઈ એક ગામની વસ્તી 40,000ની છે તો 40,000ની વસ્તીના ધ્યાનમાં રાખી અને એસટી ડેપોનું નિર્માણ કરવામાં આવે છે. પણ ધીરે ધીરે વસ્તી વધતી જાય છે, જરૂરિયાત વધતી જાય છે, તો આવા સમયમાં હવે નાનો એસટી ડેપો છે એના બદલે મોટા એસટી ડેપોની જરૂરિયાત ઉદ્ભવે છે. રેલવે સ્ટેશન છે એ નાનું છે પણ હવે એ જંકશન થઈ ગયું છે. જુદા જુદા પાટાઓ, જુદી જુદી ટ્રેનો ત્યાંથી પસાર થાય છે અને એના કારણે એ હવે મોટા રેલવે સ્ટેશનની જરૂરિયાત છે. પાણી પુરવઠા માટેને પહેલાં નાની લાઈનો છે પણ હવે માણસો વધી ગયા છે, ઘર વધી ગયા છે, વસ્તી વધી ગઈ છે, જરૂરિયાત વધી ગઈ છે. હવે નાની લાઈનથી કાંઈ નહીં થાય પણ મોટી લાઈનો વસાવવી પડશે, મોટા ટાંકાઓ બનાવવા પડશે. તો આવી બધી જ બાબતો માટે સરકાર પાસે, એટલે કે જાહેર ઉપયોગિતાની જે સેવા આપે છે એવી એજન્સીઓ પાસે અથવા કોઈ કારખાનું છે અને કારખાનાની અંદર પહેલાં 1,000 વસ્તુનું ઉત્પાદન થાય છે પણ હવે એના વેચાણને ધ્યાનમાં રાખીને 3,000, 4,000 કે 5,000 વસ્તુનું ઉત્પાદન કરવું હોય તો મોટું કારખાનાની જરૂરિયાત પડે છે. તો એવા સમયમાં આ બંને પાસે બે વિકલ્પો રહેલા છે. વિકલ્પ નંબર એક, સાવ નવી જ મિલકત ઊભી કરવી, એટલે કે જૂનો એસટી ડેપો છે ત્યાં કાંઈ ન કરવું, એક નવી જગ્યા લઈને સાવ નવો જ એસટી ડેપો ઊભો કરવો. જૂનું રેલવે સ્ટેશન છે એમાં કાંઈ ન કરવું, સાવ નવી જ જગ્યા લઈ અને નવી રેલવે સ્ટેશનનું નિર્માણ કરવું. પાઇપલાઇનો છે એ જૂની એમનેમ રહેવા દેવાની પણ એના સ્થાને સાવ નવી જ લાવવાની, નવી લાઈનો બનાવી લેવાની. આ જૂનાને એઝ ઇટ ઇઝ રાખવાનું પણ એના સ્થાને એના બદલે કંઈક નવી મિલકતો સીધે સીધી વસાવી લેવાની અને જૂનું એમનેમ રહે, એક પહેલો વિકલ્પ છે. અને બીજો વિકલ્પ એવો છે કે જેની અંદર જૂની વસ્તુઓનું રિસ્ટ્રક્ચરિંગ કરવામાં આવે અથવા પછી એમાં ફેરફાર કરવામાં આવે, એમાં ભાંગતોડ કરી અને એમાં નવું નિર્માણ કરવામાં આવે, એટલે કે નવનિર્માણ કરવામાં આવે. એટલે કે જૂનું બસ સ્ટેન્ડ છે એની જગ્યા તો ઘણી મોટી છે પણ ડેપો નાનો છે, તો આવા નાના ડેપોને તોડી અને નવો વિશાળ ડેપો બનાવવામાં આવે વર્તમાન સમયની જરૂરિયાત પ્રમાણે. રેલવે સ્ટેશનની અંદર આખું કમ્પ્યુટરાઇઝ વિભાગ કરવાનો હોય તો એને જૂનાને તોડી અને નયા નવું નવેસરથી આખું કમ્પ્યુટરાઇઝ રેલવે સ્ટેશન તૈયાર કરવામાં આવે. જૂની પાઇપલાઇનનું પાણીની લાઈનો તોડી અથવા કાઢી અને એના બદલે નવી લાઈનો નાખવામાં આવે. જૂનું કારખાનું છે એના સ્થાને હવે એને તોડી અથવા એમાં સુધાર વધાર કરી, એમાં નવનિર્માણ કરી અને મોટું કારખાનું સમય પ્રમાણે બનાવવામાં આવે. આ બીજા પ્રકારનો વિકલ્પ રહેલો છે. એટલે કે પહેલા પ્રકારના વિકલ્પની અંદર જૂનાને કાંઈ નથી કરવાનું, કાંઈક નવી જ મિલકત વસાવી લેવાની છે. અને બીજા વિકલ્પની અંદર જૂનામાં જ ફેરફાર કરી અને નવી મિલકત તૈયાર કરવાની છે સુધારા વધારા સાથેની.
આ જે બીજો વિકલ્પ છે કે જેની અંદર સુધારા વધારા કરી અને પછી એમાં વધારાનું કામગીરી કરવામાં આવે છે, નવી કામગીરી કરવામાં આવે છે, ત્યારે જે હિસાબો રાખવાની જરૂરિયાત પડે છે અથવા તે જે કાર્ય છે એ કાર્યને પુનઃસ્થાપના કહેવાય છે અથવા નવનિર્માણ કહેવાય છે. અને આવી જ્યારે પુનઃસ્થાપના કરવામાં આવે છે ત્યારે તેના હિસાબો રાખવાની જરૂરિયાત ઊભી થાય છે. એટલે વિદ્યાર્થી મિત્રો, પુનઃસ્થાપના એટલે શું? ફરીથી સમજીએ કે જ્યારે કોઈ જૂની મિલકતો તોડી અને એના સ્થાને નવી મિલકતો વસાવવામાં આવે, જરૂર નથી સંપૂર્ણપણે તોડી નાખવામાં આવે, પણ એની અંદર સુધારા વધારા કરી અને નવું અદ્યતન માળખું તૈયાર કરવામાં આવે ત્યારે તેને પુનઃસ્થાપના કહેવાય છે, રિપ્લેસમેન્ટ કહેવાય છે. અને આવા સમયમાં રિપ્લેસમેન્ટ એકાઉન્ટ લખવાની જરૂરિયાત ઊભી થાય છે, તેના હિસાબો રાખવાની જરૂરિયાત પડે છે. અને આજે આપણે આ પુનઃસ્થાપના એટલે કે રિપ્લેસમેન્ટ એકાઉન્ટ એટલે શું અને તેમાં કઈ રીતે એકાઉન્ટ લખવામાં આવે છે તેની સમજૂતી મેળવવાનો વિદ્યાર્થી મિત્રો પ્રયત્ન કરશું. એટલે તમને વિદ્યાર્થી મિત્રો ખ્યાલ આવી ગયો કે પુનઃસ્થાપના એટલે શું. પણ હવે આપણે સ્ક્રીન ઉપર જોઈએ કે પુનઃસ્થાપનાની પ્રસ્તાવના એટલે શું. જૂની અને નકામી મિલકતોને કાઢીને તેના સ્થાને નવી મિલકતોની સ્થાપના કરવામાં આવે તેને પુનઃસ્થાપના કહેવાય. આવા સમયે પુનઃસ્થાપનાના હિસાબો લખવા પડે છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો ફરીથીને અહીં કાઢી નાખવી એટલે સંપૂર્ણપણે એને ડિમોલિટ નહીં કરી નાખવાનું, ડિમોલિશન નથી કરી નાખવાનું. હોઈ શકે કે થોડો ભાગ રાખવામાં આવે અને થોડોક ભાગ એઝ ઇટ ઇઝ લઈ જવામાં આવે, હોઈ શકે સંપૂર્ણપણે ડિમોલિશ કરવામાં આવે, એ જે જમીન છે એના ઉપર નવેસરથી બાંધકામ કરવામાં આવે તો તેને પુનઃસ્થાપના કહેવાય છે. અને આવા સમયમાં પુનઃસ્થાપનાના હિસાબો રાખવાની જરૂરિયાત ઊભી થાય છે. પ્રસ્તાવનામાં આપણે જોઈએ તો સામાન્ય રીતે પીવાના પાણીની વિતરણ વ્યવસ્થા હોય, વીજળી પુરવઠાની વિતરણ વ્યવસ્થા હોય, ગેસની પાઇપલાઇન હોય, રેલવેના પાટા વગેરે સેવાઓમાં મોટા પ્રમાણમાં ફેરફારની જરૂરિયાત લાંબા ગાળે પડે છે. આ તાત્કાલિક જરૂરિયાત નથી પડતી. આપણે એમ કહીએ છીએ કે બ્રોડગેજ મીટર ગેજ હોય તો મીટર ગેજને જો બ્રોડ ગેજમાં કન્વર્ટ કરવું હોય તો એવા સમયની અંદર રેલવેના પાટાઓમાં ફેરફાર કરવો પડે છે. અને એ પાટાઓ માટે કોઈ નવી લાઈનો નહીં પણ જે જૂની લાઈનો છે એની અંદર સુધારા વધારા કરી અને બ્રોડગેજની અંદર કન્વર્ટ કરી શકાતું હોય છે ત્યારે આ પુનઃસ્થાપના કહી શકાતી હોય છે. ગેસની પાઇપલાઇન છે એની અંદર પણ થઈ શકે છે. આવી જ રીતે આ તો જાહેર ઉપયોગિતાની વસ્તુઓ થઈ ગઈ, પણ કારખાનાઓમાં પણ કોઈ એક કંપનીએ પોતાનું કારખાનાની સ્થાપના કરી ત્યારે 1000 વસ્તુનું ઉત્પાદન હતું, પણ સમય પ્રમાણે 5-7 વર્ષ એમ લાગ્યું કે હવે 5000 વસ્તુની જરૂરિયાત ઊભી થાય છે વેચાણ માટેની અને ઉત્પાદન માટેની, ત્યારે આવું જૂનું કારખાનું નકામું થઈ જાય છે. ત્યારે આ જૂના નકામા કારખાનાને બદલે હવે એ મિલકતને તોડી અને નવી મિલકત તૈયાર કરવામાં આવે ત્યારે પુનઃસ્થાપના કહી શકાય છે. એટલે આવી બધી જ સેવાઓમાં મોટા પ્રમાણમાં ફેરફારની જરૂરિયાત લાંબા ગાળે પડતી હોય છે અને ત્યારે આવી મિલકતોને સ્થાને નવી મિલકતો વસાવવામાં આવે છે અથવા તૈયાર કરવામાં આવે છે, નવનિર્માણ કરવામાં આવે છે, ત્યારે પુનઃસ્થાપનાના હિસાબો થાય છે. વ્યાખ્યા જોઈએ વિદ્યાર્થી મિત્રો તો કોઈપણ સંસ્થામાં જૂની મિલકતો તોડી પાડીને તે જ જગ્યાએ તે જ પ્રકારની નવી મિલકત ઊભી કરવામાં આવે તેને મિલકતની પુનઃસ્થાપના કહેવાય છે. એટલે કે જે જગ્યાએ જૂની મિલકત છે એ જ જગ્યાએ નવી મિલકત ઊભી કરવામાં આવે છે એ વાક્યનો અર્થ સરે છે. એટલે કે નવી જગ્યામાં નહીં, કારણ કે એ પ્રથમ વિકલ્પ થાય, સાવ નવી જગ્યામાં નવેસરથી એકડે એકથી નિર્માણ કરવું એ પ્રથમ વિકલ્પ છે, પણ જે જૂની જગ્યા છે એ જ જૂની જગ્યાની અંદર જો સુધારા વધારા કરવામાં આવે મિલકતો તોડીને ત્યારે પુનઃસ્થાપના કહી શકાય છે. બીજી વ્યાખ્યા જોઈએ વિદ્યાર્થી મિત્રો તો જૂની મિલકતને નવેસરથી વસાવવી, મરામત કરાવવી કે તેમાં સુધારા વધારા કરવા એટલે મિલકતની પુનઃસ્થાપના કહેવાય. એટલે વિદ્યાર્થી મિત્રો કે જૂની મિલકત છે એને નવેસરથી વસાવવી એટલે કે જૂની મિલકતને તોડી અને એકડે એકથી સંપૂર્ણપણે એ નવી જ તૈયાર કરવી, એટલે કે આખું ગ્રાઉન્ડ લેવલ કરી અને નવેસરથી મિલકત તૈયાર કરવી, મરામત કરાવવી એટલે કે સંપૂર્ણપણે એને તોડી નથી નાખવામાં આવે પણ એમાં સુધારા વધારા કરવામાં આવતા હોય છે, એની અંદર નવા રૂમ્સ નવા સ્ટ્રક્ચર તૈયાર કરવામાં આવે છે તેમાં સુધારા વધારા કરવા, એટલે કે આવી બધી જ બાબતોનો સમાવેશ પુનઃસ્થાપનાની અંદર થઈ શકે છે. હજી એક વ્યાખ્યા જોઈએ વિદ્યાર્થી મિત્રો તો જૂની મિલકતને દૂર કરીને અથવા કાઢી નાખીને તેના સ્થાને
નવી મિલકત ઊભી કરવામાં આવે કે વસાવવામાં આવે તેને મિલકતની પુનઃસ્થાપના કહેવાય. એટલે વિદ્યાર્થી મિત્રો, પ્રસ્તાવના અને વ્યાખ્યા ઉપરથી આપણને ખ્યાલ આવ્યો કે પુનઃસ્થાપના એટલે એવી મિલકતની સ્થાપના કરવી જે જૂની મિલકત છે એ જ સ્થાને, અને આ મિલકત જૂની મિલકતને સંપૂર્ણપણે તોડી અને નવી મિલકત વસાવવામાં આવે તો પણ પુનઃસ્થાપના કહેવાય. જૂની મિલકતને સંપૂર્ણ તોડવામાં ન આવે, તેમાં સુધારા વધારા કરવામાં આવે, એમાં મરામત કરવામાં આવે, એમાં સમારકામ કરવામાં આવે અને નવું આખું સ્વરૂપ આપવામાં આવે ત્યારે તેને પણ પુનઃસ્થાપના કહી શકાય છે. તો આવા દરેક સંજોગોની અંદર પુનઃસ્થાપના થાય છે અને પુનઃસ્થાપનાના હિસાબો રાખવાની જરૂરિયાત પડે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં સૌથી મહત્ત્વનો પ્રશ્ન છે જે પુનઃસ્થાપનાના હિસાબોમાં સૌથી અગત્યનું છે કે પુનઃસ્થાપના અંગેનો ખર્ચ. એટલે કે જ્યારે પુનઃસ્થાપના મિલકતની પુનઃસ્થાપના કરવામાં આવે ત્યારે પુનઃસ્થાપનાનો ખર્ચ એ કયો ગણવો? શું એ મહેસૂલી ખર્ચ છે કે મૂડી ખર્ચ છે? એ મહત્ત્વનો પ્રશ્ન છે. વિદ્યાર્થી મિત્રો, દાખલા તરીકે કોઈ એક મિલકત છે, એ મિલકતને સંપૂર્ણપણે તોડી પાડવામાં આવે. હવે તોડી અને આખી નવેસરથી મિલકત ઊભી કરવામાં આવે અથવા નવું સ્ટ્રક્ચર બિલ્ડિંગ ઊભી કરવામાં આવે તો હવે તમારી સમજૂતી પ્રમાણે વિદ્યાર્થી મિત્રો, આ ખર્ચ શું કહેવાય? ચોક્કસ વિદ્યાર્થી મિત્રો, કે જ્યારે તમે રોકડ એટલે કે નવી મિલકત ઊભી કરો છો ત્યારે એની અંદર નાણાં નાખો છો, રોકડ નાખો છો, ઇન્વેસ્ટમેન્ટ નવું કરો છો ત્યારે તે મૂડી ખર્ચ ગણાય છે. પણ ઘણીવાર એવું પણ બને છે કે જૂની મિલકતોની ઘણી બધી વસ્તુઓ એ નવી મિલકતોમાં ઉપયોગમાં આવે છે. દાખલા તરીકે બારણા છે, બારીઓ છે, અમુક વસ્તુઓ છે, ઘણી બધી વસ્તુ એવી હોય છે કે જે જૂની મિલકતોની હોવા છતાં પણ એટલી સારી હોય છે કે જે નવી મિલકતમાં ઉપયોગમાં આવે છે. તો આવા સમયની અંદર નવી મિલકત જે કમ્પ્લીટ તૈયાર થઈ છે એ નવી મિલકતની અંદર જૂની મિલકતનો પણ અમુક ભાગ છે અને નવી મિલકત તૈયાર કરવા માટે અમુક ઇન્વેસ્ટમેન્ટ અથવા રોકાણ અથવા ખર્ચ પણ કરવામાં આવેલો છે. એટલે બંનેનું અહીં મિશ્રણ છે. તો આવા સંજોગોમાં વિદ્યાર્થી મિત્રો, આ જે ખર્ચ છે એ ખર્ચ જે સંપૂર્ણ થાય છે એને મહેસૂલી ખર્ચ ગણવો કે મૂડી ખર્ચ ગણવો એ મહત્ત્વનો અને અગત્યનો પ્રશ્ન બને છે. અહીં પુનઃસ્થાપનાના હિસાબોની અંદર હંમેશા એ જે ખર્ચ છે એને કેટલો મહેસૂલી ખર્ચ ગણવો અને કેટલો મૂડી ખર્ચ ગણવો તેનું વિભાજન કરવું એ જ સૌથી અગત્યની બાબત રહે છે. એ જ આપણે સમજવાનો અહીં પ્રયત્ન કરશું. સ્થાપના અંગેનો જે ખર્ચ છે જેને આપણે કુલ ખર્ચ કહી શકીએ, એ કુલ ખર્ચને વિદ્યાર્થી મિત્રો આ સ્ક્રીન ઉપર જોઈએ કે એક ટેબલ બનાવે એક બનાવેલું છે ચાર્ટ જેવું, અને એની અંદર કુલ ખર્ચ એટલે કે રોકડ ખર્ચ વત્તા જૂની મિલકતના માલ સામાનનો વપરાશ. હવે જૂની મિલકતના સામે નવી મિલકત તૈયાર કરવામાં આવે તો રોકડ ખર્ચ તો થવાનો જ છે, અને વત્તા હમણાં મેં તમને સમજૂતી આપી વિદ્યાર્થી મિત્રો કે જૂની મિલકતના માલ સામાનનો પણ વપરાશ થાય છે. જૂની મિલકતના બારી, બારણા, દરવાજા અથવા કોઈ અન્ય વસ્તુઓ જો જૂની મિલકતની નવી મિલકતમાં વપરાવણીએ તો એ પણ એની અંદર ઉપયોગ થયો ગણાય. એટલે જે કુલ ખર્ચ છે એ કુલ ખર્ચ એટલે કે રોકડ ખર્ચ અને વત્તા જૂની મિલકતનો માલ સામાનનો વપરાશ, આ કુલ ખર્ચને બે ભાગમાં વિભાજિત કરવામાં આવ્યા છે, મહેસૂલી ખર્ચ અને મૂડી ખર્ચ. અહીં મહેસૂલી ખર્ચ એટલે શું? તો મહેસૂલી ખર્ચ એટલે મિલકતની જૂની કિંમત વત્તા ભાવ વધારો. અહીં બહુ મહત્ત્વની બાબત છે વિદ્યાર્થી મિત્રો. મિલકતની જૂની કિંમત એટલે કે જે મિલકતના સ્થાને નવી મિલકત તૈયાર કરવામાં આવેલી છે એ મિલકતની જૂની કિંમત કેટલી, એટલે કે જ્યારે એ મિલકત બનાવવામાં આવી હતી, દાખલા તરીકે એસટી ડેપો 1990માં બનાવવામાં આવ્યો અને હવે 2012માં એમાં પુનઃસ્થાપના કરવામાં આવે છે, તો 1990માં જ્યારે એસટી ડેપો તૈયાર કરવામાં આવ્યો ત્યારે તે મિલકતની કિંમત કેટલી, એ કિંમત વત્તા હવે જ્યારે 2012ની અંદર એ બનાવવામાં આવે તો આટલા સમયગાળાની અંદર એમાં શું ભાવ વધારાયો, માલ સામાનમાં કેટલો વધારો આવ્યો, મજૂરીમાં કેટલો વધારો આવ્યો, અન્ય ખર્ચની અંદર કેટલો વધારો આવ્યો, આ બધો જ વધારો એમાં ઉમેરવામાં આવે અથવા જૂના જેવી જ મિલકત એટલે કે 1990માં એસટી ડેપો જે રીતે બનાવવામાં આવ્યો છે એ જ રીતે જો અત્યારે બનાવવામાં આવે તો એ બનાવવાનો સંપૂર્ણ ખર્ચ કેટલો થાય એને મહેસૂલી ખર્ચ કહેવાય છે.
અને મૂડી ખર્ચ એટલે કુલ ખર્ચ. કુલ ખર્ચ એટલે વિદ્યાર્થી મિત્રો જો ઉપર રોકડ ખર્ચ વત્તા જૂની મિલકતના માલસામાનનો વપરાશ, આ કુલ ખર્ચ કહેવાય છે. આ કુલ ખર્ચમાંથી મહેસૂલી ખર્ચ જો માઇનસ કરવામાં આવે તો બાકી વધેલી રકમ છે એ મૂડી ખર્ચ કહેવામાં આવે છે. એટલે મહેસૂલી ખર્ચ અહીં ખૂબ મહત્ત્વની બાબત છે. મહેસૂલી ખર્ચ ફરીથી સમજીએ કે મિલકતની જૂની કિંમત, એટલે કે જૂની મિલકત જ્યારે વસાવવામાં આવી હતી ત્યારે એની કિંમત કેટલી હતી અને એમાં વર્તમાન સમયમાં થયેલો ભાવ વધારો ઉમેરવામાં આવે છે, અથવા જૂના જેવી જ મિલકત જો અત્યારે તૈયાર કરવામાં આવે તો કેટલો ખર્ચ થશે એને મહેસૂલી ખર્ચ કહેવામાં આવે છે. અને કુલ ખર્ચમાંથી મહેસૂલી ખર્ચ જો વાત કરવામાં આવે તો બાકી વધતી રકમ છે એને મૂડી ખર્ચ કહેવામાં આવે છે. તો આવી રીતે પુનઃસ્થાપના અંગેના ખર્ચની અંદર બે ભાગ કેવી રીતે પાડવા એની સમજૂતી આપણે મહેસૂલી ખર્ચ અને મૂડી ખર્ચના પ્રમાણમાં લઈ લીધી. વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ સ્લાઇડની અંદર જોઈએ કે પુનઃસ્થાપનાના હિસાબો જ્યારે રાખવા હોય ત્યારે આ ચાર બાબતોની જરૂર પડે છે. સૌથી પહેલું છે મૂડી ખર્ચ અને મહેસૂલી ખર્ચનું વહેંચણી દર્શાવતું પત્રક, બીજું છે આમનોંધ, ત્રીજું પુનઃસ્થાપના ખાતું અને ચોથું છે મિલકત ખાતું. અહીં વિદ્યાર્થી મિત્રો જે સૌથી પહેલું છે મૂડી ખર્ચ અને મહેસૂલી ખર્ચની વહેંચણી દર્શાવતું પત્રક, એ ખૂબ મહત્ત્વનું છે. હમણાં જ વિદ્યાર્થી મિત્રો મેં ચર્ચા કરી કે પુનઃસ્થાપનાના હિસાબોની અંદર જે ખર્ચ થાય છે તે ખર્ચને મુખ્ય બે ભાગમાં વિભાજિત કરવામાં આવે છે. એમાંથી કયો ભાગ મૂડી ખર્ચ કહેવાશે અને કયો ભાગ મહેસૂલી ખર્ચ કહેવાશે તેની સમજૂતી પણ આપણે લીધેલી છે. અને આ સમજૂતીના આધારે સૌથી પહેલું પત્રક જે પુનઃસ્થાપનાના હિસાબોમાં બનાવવું પડે છે એ પત્રક છે એ મૂડી ખર્ચ અને મહેસૂલી ખર્ચની વહેંચણીનું પત્રક. અને આ પત્રકના આધારે પછી પાંચ આમનોંધો કરવામાં આવે છે અને આમનોંધોના આધારે બે ખાતાઓ પુનઃસ્થાપના ખાતું અને મિલકત ખાતું તૈયાર કરવામાં આવે છે. આપણે વિદ્યાર્થી મિત્રો આગળ હવે આ ખાતું એટલે કે વહેંચણી દર્શાવતું પત્રક કેવી રીતે તૈયાર થાય છે એ જોઈએ. સ્ક્રીન ઉપર આપણે જોઈ શકો છો કે મૂડી ખર્ચ અને મહેસૂલી ખર્ચને વહેંચણી દર્શાવતું પત્રકમાં કુલ ત્રણ ખાના છે, વિગત, મૂડી ખર્ચ અને મહેસૂલી ખર્ચ. સૌથી પહેલી વિગત છે મિલકતની જૂની કિંમત વત્તા ભાવ વધારો. ભાવ વધારો પછી માલસામાનમાં પણ હોઈ શકે છે, મજૂરીમાં પણ હોઈ શકે છે, અન્ય પ્રકારના ખર્ચાઓમાં પણ હોઈ શકે છે. તો આ ભાવ વધારો છે એમાં ઉમેરવામાં આવે છે અને